નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોશું સ્વાધ્યાય 5.1 બરાબર. એનો પહેલો પ્રશ્ન નંબર 1 કે નીચેની માહિતીમાંથી કઈ માહિતી દર્શાવવા સ્તંભ આલેખનો ઉપયોગ કરશો. બરાબર. અહીંયા આપણને 4 માહિતી આપેલી છે. એ માહિતીને આપણે આલેખમાં દર્શાવવાનું છે એવું કહે છે. બરાબર. તો આપણે કઈ માહિતીને સ્તંભ આલેખ દ્વારા દર્શાવી શકાય અને કઈ માહિતીને સ્તંભ આલેખ દ્વારા દર્શાવી ન શકાય, બરાબર, એ આપણે જણાવવાનું છે. અહીંયા છે ને આપણે એક્સ અક્ષ ઉપર વર્ગની રીતે આવતી માહિતી દર્શાવી શકાય એવી રીતના આપણે જોવાનું છે. બરાબર. એટલે કે આપણે સવાલ જોશો એટલે તમને વધારે ખ્યાલ આવશે. પહેલો સવાલ છે, ટપાલીના થેલામાં રહેલ જુદા જુદા વિસ્તારના પત્રોની સંખ્યા. હવે આપણે કોઈ એક સિટી લઈએ તો સિટી વાઇઝ અલગ અલગ વિસ્તારના અલગ અલગ પત્રો તો હોય જ છે, એનો સ્તંભ આલેખ દોરી શકાય. પણ આપણે શું એક્સ અક્ષ ઉપર વિસ્તારને વર્ગના સ્વરૂપમાં દર્શાવી શકીએ નહીં, કેમ કે આપણે 5મા ચેપ્ટરની અંદર આપણે નવા આલેખ જોયા છે, સ્તંભ આલેખ, જે એક્સ અક્ષ ઉપર વર્ગ તરીકે માહિતી દર્શાવેલી હોય છે વર્ગના સ્વરૂપમાં. બરાબર. તો આપણે ટપાલના થેલામાં રહેલ જુદા જુદા વિસ્તારોના પત્રોની સંખ્યાનો આલેખ આપણે ઇઝીલી દોરવો હોય તો દોરી શકીએ કે નીચે અહીંયા વિસ્તારના અલગ અલગ નામ ને એ વિસ્તારમાં આવેલા પત્રોની સંખ્યા એનો દોરી શકીએ. પણ એક્સ અક્ષ ઉપર શું આપણે કોઈ પણ એક્સ અક્ષ ઉપર આપણે વર્ગ દ્વારા માહિતી દર્શાવી શકીએ? ન દર્શાવી શકાય. એટલે આપેલી માહિતીને ચોક્કસ વર્ગમાં વિભાજિત કરી ન શકાય, તેથી માહિતીની રજૂઆત આપેલી આલેખથી ન થઈ શકે. આપણે માહિતીને વર્ગમાં વિભાજિત નથી કરી શકતા, એટલે આપણે આલેખ દોરી શકીએ નહીં. બરાબર. બીજો સવાલ એવું કહે છે કે રમત સ્પર્ધાના સ્પર્ધકોની ઊંચાઈ. તો રમતના સ્પર્ધકો અને એની ઊંચાઈને આપણે એની ઊંચાઈને છે ને વર્ગમાં વિભાજિત કરી શકીએ. એક્ઝામ્પલ જોઈએ તો આપણે 125 થી 130, 130 થી 135, 135 થી 140 આમ વર્ગમાં વિભાજિત કરી શકીએ. એટલે આ રમતના સ્પર્ધકોના સ્પર્ધકોની ઊંચાઈ આપણે વર્ગમાં માહિતી આપી શકીએ, માટે આપેલ માહિતીનો ચોક્કસ વર્ગમાં વિભાજિત કરી શકાય તેમ છે, તેથી માહિતીની રજૂઆત સ્તંભ આલેખમાં થઈ શકે. બરાબર. ત્રીજો સવાલ એવું કહે છે કે 5 કંપનીઓ દ્વારા ઉત્પાદન થયેલી કેસેટની સંખ્યા. તો કેસેટની સંખ્યાને આપણે વર્ગમાં વિભાજિત કરી શકતા નથી, કેમ કે કેસેટની સંખ્યા 1, 2, 3, 4 એમ હોય. તો અમુક માહિતી આપણને પૂરતી નથી, માટે આપેલી માહિતીને ચોક્કસ વર્ગમાં વિભાજિત કરી ન શકાય, તેથી માહિતીને રજૂઆત આલેખથી થઈ શકે નહીં. બરાબર. પછી ચોથો સવાલ એવું કહે છે કે રેલવે સ્ટેશનને સવારે 7 થી સાંજના 7 વાગ્યા સુધી દરમિયાન ટ્રેનમાં મુસાફરી કરનાર મુસાફરોની સંખ્યા. તો આપણે અહીંયા જોઈ શકીએ કે રેલવેના સ્ટેશનને સવારે 7 થી સાંજના 7, તો સવારે 7 થી અને સાંજના 7 સુધીમાં વર્ગમાં વિભાજિત કરી શકીએ. સવારે 7 થી 8, 8 થી 9, 9 થી 10, 10 થી 11, 11 થી 12, 12 થી 1, એવી રીતના આપણે વિભાજિત કરી દઈએ તો 1 કલાકમાં પસાર થયેલા મુસાફરોની સંખ્યા, તો એને વર્ગમાં વિભાજિત કરી શકાય સમયને, કેમ કે 7 થી 8, 8 થી 9 એવી રીતના વર્ગમાં વિભાજિત કરી શકીએ. માટે આ માહિતીનો આપણે ચોક્કસ આલેખ દોરી શકીએ. જ્યારે તમે જોઈ શકો ટપાલના થેલામાં રહેલા જુદા જુદા વિસ્તારના પત્રોની સંખ્યા, ઠેલામાં રહેલા પત્રોની સંખ્યા કીધી, તો એને આપણે વર્ગમાં વિભાજિત કરી શકીએ નહીં. અને 5 કંપનીઓ દ્વારા ઉત્પાદન થયેલી કેસેટની સંખ્યા, જ્યારે આ બે છે તેમાં આપણે વર્ગમાં વિભાજિત કરી શકતા નથી, માટે આલેખ દોરી શકીએ નહીં. પણ અહીંયા રમતના સ્પર્ધાના સ્પર્ધકોની ઊંચાઈ છે અને સ્પર્ધકોની સંખ્યા, અહીંયા રેલવે સ્ટેશનના સમય અને મુસાફરોની સંખ્યા, તો બંને માહિતી આપેલી છે, એક્સ અને વાય અક્ષની બંનેની. તો આમાં કોઈ એકની માહિતી આપણે વર્ગમાં વિભાજિત કરી શકીએ છીએ, આમાં પણ વિભાજિત કરી શકીએ છીએ એક માહિતી, માટે આ બંનેનો આલેખ દોરી શકીએ છીએ, જ્યારે આ બે માહિતીનો આલેખ દોરી શકતા નથી. બરોબર વિદ્યાર્થી મિત્રો. સેમ હવે આના પછી એક આપણે આલેખ જોઈએ. બરોબર વિદ્યાર્થી મિત્રો, હવે જોશું આપણે પ્રશ્ન નંબર 2. પ્રશ્ન નંબર 2 છે એની માહિતી રકમ જાણી લઈએ. એક દુકાનદાર પોતાના ડિપાર્ટમેન્ટ સ્ટોર પર આવતા પુરુષોની સંજ્ઞા એમ, સ્ત્રી એટલે વુમન, છોકરા એટલે બોયઝ અથવા છોકરી એટલે ગર્લ્સ માટે નોંધ કરે છે. તો નીચેની યાદી દુકાનદારને સવારના પ્રથમ 4 કલાકમાં આવતા ગ્રાહકોની માહિતી દર્શાવે છે.
એટલે એક ડિપાર્ટમેન્ટ સ્ટોર હતો. શું હતું? ડિપાર્ટમેન્ટ સ્ટોર. એની અંદર છે ને સવારની 4 કલાકમાં જો પુરુષો આવે ને તો એને એમ લખ્યું હતું, સ્ત્રી આવે તો ડબલ્યુ, પુરુષો એટલે મેલ એમ, સ્ત્રી એટલે વુમન ડબલ્યુ, છોકરો બી, બોયઝ છોકરી ગર્લ જી ની સંજ્ઞા વડે માહિતી એકઠી કરી હતી પહેલી 4 કલાકમાં. એટલે કે એની પહેલી 4 કલાકમાં કયા કયા વ્યક્તિઓ આવેલા છે એની માહિતી અહીંયા એકઠી કરીને મૂકેલી છે કે ડબલ્યુ જી બી ડબલ્યુ એમ જી વગેરે વગેરે એટલી માહિતી આપેલી છે. બરાબર, આ માહિતી આપેલી છે. તો ઉપરોક્ત માહિતી પરથી આવૃત્તિ ચિહ્નનો ઉપયોગ કરીને આવૃત્તિ વિતરણ કોષ્ટક તૈયાર કરો. એટલે આપણને આ માહિતી પરથી આપણે શું તૈયાર કરવાનું છે? તો આવૃત્તિ વિતરણ કોષ્ટક. શું તૈયાર કરવાનું છે? આવૃત્તિ વિતરણ કોષ્ટક. બરોબર, આવૃત્તિ વિતરણ કોષ્ટક તૈયાર કરવાનું છે અને લંબ આલેખ દર્શાવો. એટલે કે આપણે આવૃત્તિ વિતરણ કોષ્ટક તૈયાર કરીએ ને તે પછી આપણે શું દોરવાનો છે? લંબ આલેખ દોરવાનો. શું દોરવાનો છે? લંબ આલેખ. શું દોરશું? લંબ આલેખ. માટે આપણે આવૃત્તિ વિતરણ કોષ્ટક તૈયાર કરવા માટે ગ્રાહકોના પ્રકાર, કયા કયા પ્રકારના ગ્રાહક આવ્યા? તો પુરુષ બરોબર, સ્ત્રી ડબલ્યુ, છોકરો બી, છોકરી જી. તો સ્ત્રી, પુરુષ, બોયઝ, ગર્લ્સ એ રીતના આપણી માહિતી ગ્રાહકોના પ્રકાર માહિતી લખી. આવૃત્તિ ચિહ્ન, આવૃત્તિ એટલે ગ્રાહકોની સંખ્યા, કે સ્ત્રી કેટલી આવ્યા, પુરુષ કેટલા આવ્યા, બી બોયઝ કેટલા આવ્યા અને ગર્લ્સ કેટલા આવ્યા. તો આપણે આવૃત્તિ વિતરણ કોષ્ટક તૈયાર કરીએ તો ડબલ્યુ, તો ડબલ્યુમાં ચિહ્ન કરશું 1, પછી 2, ડબલ્યુ જી બી ડબલ્યુ એમ જી એમ ડબલ્યુ પાછું ડબલ્યુ જી બી એમ ડબલ્યુ બી જી એમ ડબલ્યુ પછી એમ ડબલ્યુ એમ ડબલ્યુ બી ડબલ્યુ જી એમ ડબલ્યુ જી ડબલ્યુ એમ ડબલ્યુ એમ ડબલ્યુ જી ડબલ્યુ એમ જી ડબલ્યુ એમ બી જી અને ડબલ્યુ. બરાબર, આપણે આ આવૃત્તિ ચિહ્ન દ્વારા એની તૈયારી ગણતરી કરી લીધી. બરાબર, તો આ 1 બરાબર 5 થાય. 5, 10, 15, 20, 25 ને 3, 28. તો કેટલા ગ્રાહક આવ્યા? એટલે કે સ્ત્રી 28 સ્ત્રીઓ આવી. 5, 10 ને 5, 15 પુરુષો આવ્યા. પછી બોયઝ તો 5 આવ્યા. ગર્લ્સ 5 ને 5, 10 ને 2, 12 આવ્યા. બરાબર, તો ટોટલ કેટલા આવ્યા? તો ગણતરી કરીએ. 5 ને 5, 10, 10 ને 8, 18, 18 ને 2, 20, 20 ના 0, 2, 2, 4, 5 ને 6, ટોટલ 60 લોકો આવ્યા. પહેલી 4 કલાકની અંદર કેટલા લોકો આવ્યા? 60. તો સ્ત્રી આવી 28, પુરુષ આવ્યા 15, બોયઝ આવ્યા 5, ગર્લ્સ આવી 12.
બરોબર, આ દર્શાવતો આપણે એનો સ્તંભ આલેખ દોરવાના. તો હવે આલેખપત્ર પર આવી જઈએ. આ આપણો આલેખપત્ર છે. એમાં આલેખપત્રમાં નીચેથી એક ખાનાવાળી 2 લીટી છોડીને, એટલે કે આવડી મોટી 2 લીટી છોડીને એક્સ અક્ષ દોરીશું. પછી ઊભા 2 ખાનાની લીટી છોડીને વાય અક્ષ દોર્યો. બંને છેદે ત્યાં ઉગમ બિંદુ ઓ નામ આપ્યું. એક્સ અક્ષ ઉપર આપણે કઈ માહિતી આપશું? તો ગ્રાહકોના પ્રકાર, અને વાય અક્ષ ઉપર ગ્રાહકોની સંખ્યા. વાય એક્સ અક્ષ ઉપર તો એક ખાનું છોડીને ડબલ્યુ, પાછું એક ખાનું છોડીને એમ, એક ખાનું છોડીને બી, એમ એક ખાનું છોડીને જી. બરોબર. હવે વાય અક્ષ ઉપર સંખ્યાત્મક માહિતી આવશે, માટે સૌથી મોટી માહિતી કઈ છે? 28. તો આપણે અહીંયા 1 સેન્ટીમીટર, એટલે અહીંયા તમે જોઈ શકો કે 1 સેન્ટીમીટર ખાનાની અંદર 5 લીટી છે. બરોબર. તો આપણે 1 સેન્ટીમીટર ખાના બરાબર 2 ગ્રાહક લેશું, એટલે 2 લીટીને અડધું ખાનું લગાવીએ તો 1 ગ્રાહક થશે. એટલે અહીંયા 1 સેન્ટીમીટર બરાબર 2 ઉમેરતા જાઓ, 4, 6, 8 ને 10. 2, 4, 6, 8 અને 10. પછી પાછા 2, 12, 14, 16, 18, 20, 22, 24, 26, 28 અને 30. આપણે વાય અક્ષની સંખ્યાત્મક માહિતી દર્શાવી દીધી. પ્રમાણમાં આપણે કેટલું લીધું કે 1 સેમી બરાબર 2 ગ્રાહક. બરોબર. હવે આપણે એનો સ્તંભ આલેખ તૈયાર કરીએ. તો સ્ત્રી ડબલ્યુ કેટલી આવી હતી? 28. તો 28 ક્યાં છે? અહીંયા. તો આપણે એનો આલેખ દોરીએ. બરોબર. પુરુષ કેટલા આવ્યા હતા? 15. તો અહીંયા જોઈ શકો 14 અને ડાયરેક્ટ 16 છે. તો 14 અને 15, તો અહીંયા 1, 2 અને બીજી અને ત્રીજી લીટીની બરોબર વચ્ચે 15 આવશે. બરોબર. આપણા પુરુષો 15 આવ્યા હતા. બોયસ કેટલા આવ્યા હતા? તો બોયસ 5. તો 5, 4 અને 6 ની વચ્ચે આવશે. આમાં પણ એવું થશે. તો 2G અને ત્રીજી લીટીની બરોબર વચ્ચે આ ખાનાનો અડધો ભાગ. પછી ગર્લ્સ કેટલી હતી? તો 12. તો 12 એટલે અહીંયા. આ આપણો સ્તંભ આલેખ તૈયાર થઈ ગયો. વિદ્યાર્થી મિત્રો, આ 4 માર્ક્સનો દાખલો છે. બરોબર. ફરીથી જોઈએ. અહીંયા આપણે છે ને એક ડિપાર્ટમેન્ટ સ્ટોરની અંદર સવારની 4 કલાકમાં આવતા ગ્રાહકોની માહિતી આપેલી છે, કે પુરુષ, સ્ત્રી, છોકરાઓ અને છોકરીઓ આવેલી છે. તો પુરુષ આવ્યો હોય ને તો એને એમ લખ્યું હતું, સ્ત્રી આવી હોય તો ડબલ્યુ, છોકરો આવ્યો હોય તો બી અને છોકરી આવી હોય તો જી. એને પહેલી 4 કલાકની માહિતી લખી કે મારી દુકાનની અંદર 4 કલાકમાં કોણ આવ્યું. એનો તમારે આવૃત્તિ વિતરણ કોષ્ટક તૈયાર કરવાનો અને એનો આલેખ દોરવાનો. તો આપણે એનો આવૃત્તિ વિતરણ કોષ્ટક તૈયાર કર્યો. ગ્રાહકોના પ્રકાર સ્ત્રી, પુરુષ, બોયસ ને ગર્લ્સ. હવે કેટલા આવ્યા એ આપણે અહીંયા જોઈને એના આવૃત્તિ ચિહ્નમાં દર્શાવ્યા. પછી આવૃત્તિ ચિહ્નની ગણતરી કરી તો 28 સ્ત્રી, 15 પુરુષ, 5 બોયસ અને 12 ગર્લ્સ આવી. ટોટલ 60 લોકો આવ્યા હતા. એનો આપણે સ્તંભ આલેખ દોરવાનો. તો સ્તંભ આલેખ દોરવા માટે એક્સ અક્ષ ઉપર આવશે ગ્રાહકોનો પ્રકાર, વાય અક્ષ ઉપર આવશે ગ્રાહકોની સંખ્યા. બરોબર. એનો આપણે અહીંયા સ્તંભ આલેખ તૈયાર કરેલો છે. વિદ્યાર્થી મિત્રો, સેમ એક આવો એક દાખલો હું આપું છું હોમવર્કની અંદર, તમારે જાતે કરવાનો રહેશે.